નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી ગયા છીએ ધોરણ 2 વિષય હિન્દી. આપણે અત્યાર સુધી 4 ભાગ ભણી ગયા, આજે ભણીશું ભાગ 5. આપણે શું શું ભણી ગયા? અ અને આ શું કહેવાય? સ્વર કહેવાય. તો આપણે આજે ત્રીજો સ્વર ભણીશું, નાનો ઈ. શું ભણીશું? નાનો ઈ. તો ઈ સે શું હોય? ઈ સે ઈમલી. ઈમલી એટલે ગુજરાતીમાં શું કહેવાય એને? આમલી. તો આ ઈ આપ્યો છે, ઈ એટલે ઈમલી. આ શું આપ્યું છે બાજુમાં ચિત્ર? ઈમારત. ઈમારત એટલે આપણે ગુજરાતીમાં એને બહુમાળી મકાન પણ કહીએ છીએ. ઈમારત એટલે મકાન, આપણે ફ્લેટ પણ કહીએ છીએ. તો આપણે એને આ નાનો ઈ આપ્યો છે, એમાં આપણે રંગ પૂરવાના છે. અહીંયા આગળ જોઈએ આપણે, પઢો ઓર લીખો, વાંચો અને લખો. અહીંયા તમારે સારા અક્ષરે લખવાનું છે. ઈ નાનો ઈ કેવી રીતે લખાય? અહીંયા આપણને રેખાંકિત આપેલી છે, એના ઉપર ગૂંટવાનું છે અને લખવાનું છે. અને અહીંયા આગળ પણ ગૂંટ્યા ગૂંટવાનું નથી, આપણે જાતે લખવાનું છે નાનો ઈ. અહીં ચાર લાઈનમાં આપણે ઈ લખવાનો છે. આગળ જોઈએ, અક્ષર પઢો ઓર લીખો, અક્ષર વાંચો અને લખો. ક વત્તા શું છે? રસવાઈ બરાબર કી. તો રસવાઈ કી છે, કયો છે? રસવાઈ કી એટલે નાનો. નાનો ઈ ભણીએ છીએ આપણે એટલે રસવાઈ કહેવાય. તો રકીને રસવાઈ કી. તો આપણને અહીંયા આપ્યું છે લીટી, એમાં અહીંયા 3 વાર લખવાનું છે, 1 2 અને 3 વાર. આખે કક્કો આપણે 3 વાર અહીંયા લખવાનો છે. તો કેવી રીતે લખવાનો? કી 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 કી. પછી લખવાનો કી પછી શું આવે? ખી, ઘી, ઘી, છી, સી, ઝી, છી, ટી, ઠી, ટી, ઢી, મી, ટી, ઠી, ટી, ટી. આખો કક્કો આપણે સરસ અક્ષરે લખવાનો છે. પઢો શીખો ઓર લીખો, વાંચો શીખો અને લખો. ઈશારા, તો આપણે અહીંયા કેટલી વારે લખવાનું? 3 વખત ઈશારા. આપણને અહીંયા લખેલું આપ્યું છે શબ્દ, એ જોઈને આપણે નીચે લખવાનો, વાંચવાનો અને લખવાનો. પછી શું આવે છે? ઈરા. તો આપણે એ જ પ્રમાણે ઈશારો લખ્યો, એ જ પ્રમાણે અહીંયા પણ લખવાનું છે. ઇતવાર, ઇતવાર અહીંયા 3 વાર લખી દેવાનું. ઈતિ, ઈતિ અહીંયા આપણે લખતું જવાનું ને વાંચતું જવાનું. અહીંયા આપણે લખવાનું અને વાંચવાનું કીધું છે. દલિયા એ વાટકો. દિન તો દિવસ. નિશાન અહીંયા નિશાન અહીંયા લખી દેવાનું. સાયકલ તો અહીંયા સાયકલ એટલે સાયકલ. તો આપણને અહીંયા શબ્દ આપ્યા છે, એ રીતે અહીંયા 3 લીટીમાં લખી દેવાના સારા અક્ષરે. ઈ સે શરૂ હોને વાલે શબ્દ કો બોક્સ મેં ખરા કી કરો સહી. ઈથી શરૂ થનારા શબ્દને ખરું કરો, જે ઈ શબ્દથી શરૂ થતો હોય એ શબ્દ ઉપર બોક્સમાં ખરું કરવાનું છે. અહીંયા આપણને વચ્ચે આવ્યો છે નાનો ઈ, અને બાજુમાં આપણને નામ આપ્યા છે અને આ બોક્સ આપ્યા છે, એમાં જે ઈથી શરૂ થતો હોય શબ્દ એ ના બોક્સમાં આપણે ખરું અહીંયા કરવાનું છે. ના થતો હોય એમાં કંઈ કરવાનું નથી. ઈત વાર તો આ ચણાઈ ચાલુ થયો ઈથી, તો અહીંયા બોક્સમાં શું આવશે? ખરાની નિશાની. તો બીજો શબ્દ શું આપ્યો છે? ઉમા. તો ઉમા શબ્દ ક્યાંથી ચાલુ થયો? થયો ઉઠી, ઈથી નથી ચાલુ થયો એટલે આ બોક્સમાં કંઈ નહીં આવે. પછી ત્રીજો શબ્દ શું આપ્યો છે? ઈરાક. ઈરાક શબ્દ ક્યાંથી ચાલુ થયો? ઈથી.
જો આપણે ઈ શબ્દથી ચાલ થતા હોય એ બોક્સમાં ખરું કરવાનું છે તો આ ઈ થી ચાલુ શબ્દ થયો એટલે આ બોક્સમાં આપણે શું કરીશું ખરાની નિશાની તો બીજો શબ્દ કયો છે આગળ ઇતના તો ઇતના શબ્દ પણ ઈ થી ચાલુ થયો એટલે આ ઈ બોક્સમાં પણ ખરાની નિશાની આવશે આગળ કયો શબ્દ છે ખડક સડક સડક શબ્દ સ થી ચાલુ થાય છે ઈ થી નથી ચાલુ થતો એટલે અહીંયા બોક્સમાં કંઈ નથી કરવાનું આપણે પછી આગળ શું છે ઝરણા તો જ થી ચાલુ થાય છે આપણે ઈ શબ્દ થી ચાલુ થતા હોય એમાં ખરાની નિશાની કરવાની છે આ તો જ થી ચાલુ થાય છે એટલે અહીંયા પણ કંઈ નહીં આવે આગળ જોઈએ ઈ કો તીર કી દિશા મે પડકર શબ્દ બનાવો અહીંયા ઈ આપ્યો છે એને તીરની દિશામાં વાંચીને આપણે શબ્દો બનાવવાના છે તમે આ બધા ભણી જ ગયા છો સિનિયર કેજીમાં આવી રીતે શબ્દો બનાવવાનું તો આપણે અહીંયા જોઈએ કેવી રીતે આપણે શબ્દો બનાવવાના છે અહીંયા ઈ લખેલો આપ્યો હોય અને અહીંયા આપણે તીર આપ્યા હોય અહીંથી આપણે ઈને તીરની દિશામાં લઈ જવાનું અને કયો શબ્દ બને એ આ ખાલી જગ્યામાં લખવાનો છે ઈ સારા શું આવ્યું ઈ સારા તો અહીંયા આપણે ખાલી જગ્યામાં લખશું ઈ સારા પછી શું આવશે ઈ નામ અહીંથી આપણે અહીંથી આમ તીરની દિશામાં લખી જવાનું અને એ તીરની દિશામાં જે ખાલી જગ્યા આવે એની સામે એમાં લખવાનું ઈ નામ ઈમારત શું આવશે ઈમારત પછી આવ્યું નીચેની સાઈડ જુઓ તીર આવ્યું એમાં લખવાનું ઈતના તો એ ખાલી જગ્યામાં સામે આવશે ઈતના ઈલાજ ઈલાજ એટલે દવા કરવી આપણે તો અહીં આવશે ઈલાજ ખાલી જગ્યામાં ઈરાદા ઈરાદા તો અહીં શબ્દ બન્યો ઈરાદા તો અહીં ખાલી જગ્યામાં લખશું ઈરાદા ચિત્ર પહેચાન કર નીચે ઉસકા નામ લખો ચિત્ર ઓળખીને આપણે નીચે તેનું નામ લખવાનું છે તો આપણને ચિત્ર આપ્યા છે અહીંયા બોક્સમાં નામ આપ્યા છે ગુડિયા ડાકિયા શિલ્કા અને સિતાર તો આપણને પહેલું ચિત્ર શાનું આપ્યું છે ચિત્ર જોઈને ખબર પડી જશે શું કહેવાય આપણે શબ્દો વાંચ્યા ઉપર આને શું કહેવાય સિતાર તો આર્યું સિતાર લખેલું તો અહીં ખાલી જગ્યામાં શું આવશે સિતાર તો આ કેળાનું સાલસ આપણે સાલને શું કહીશું હિન્દીમાં સિલ્કા તો અહીં આપણને વાંચ્યું હતું સિલ્કા નામ હતું ને જુઓ આર્યું તો અહીંયા ખાલી જગ્યામાં શું લખશું સિલ્કા આ તો તમે ઓળખતા જશો ટીંગલી કહીએ છીએ ને આપણે ગુજરાતીમાં હિન્દીમાં આપણે એને શું કહીશું ગુડિયા તો એ ક્યાં છે ગુડિયા આર્યું લખેલું નામ પહેલું જ લખેલું છે ગુડિયા તો અહીંયા ખાલી જગ્યામાં આવશે ગુડિયા આ શું છે જે આપણને ટપાલ પહોંચાડે એ વ્યક્તિ દેખાય છે ને આપણે ટપાલી કહીએ છીએ તો હિન્દીમાં આપણે એને શું કહીશું ડાકિયા ડાકિયા એટલે ટપાલી તો અહીંયા આવશે ખાલી જગ્યામાં ડાકિયા છેલ્લું આપણે અહીંયા પછી તું બોક્સમાં ડાકિયા તો એ ખાલી જગ્યામાં લખવાનું ડાકિયા ચિત્ર દેખો ઓર વણો કા ઉપયોગ કરકે શબ્દ બનાવો ચિત્ર જુઓ અને અક્ષરોનો ઉપયોગ કરીને શબ્દ બનાવો આપણે અક્ષરોનો ઉપયોગ વણોનો ઉપયોગ કરીને અહીંયા અક્ષરો બનાવવાના શબ્દ બનાવવાના અક્ષરોનો ઉપયોગ કરીને તો આ શાનું આવ્યું છે ચિત્ર આપણે શું કહીએ છીએ આને ગિલાસ તો અહીંયા આપણે શું લખીશું ગિલાસ હિન્દીમાં શું કહેવાય ગિલાસ પ્યાલા અને ગ્લાસને શું કહેવાય ગિલાસ તો એ લખવાનું ગિલાસ આ શું છે પૈડાનું ચિત્ર તો હિન્દીમાં આપણે શું કહીએ છીએ એને પહિયા તો આ તો ખબર જ હશે વિમાન જે આકાશમાં ઉડે છે તમે ઓળખતા જશો તો આને શું કહેવાય હિન્દીમાં વિમાન આ શું છે ખેડૂત જે આપણને ખેતી કરીને અનાજ પકવે છે એને આપણે હિન્દીમાં શું કહીએ છીએ ખેડૂતને કિસાન
બચ્ચા લે ખેડૂતનો છોકરો એ આપણે કિસાનને લક્ષ્યું આ યકી સા ન ભાઈ ખાટલો ખાટલો શું માટે હોય છે સુવા માટે તો ખાટલાને આપણે ગુજરાતીમાં ખાટલો કહીએ છીએ હિન્દીમાં શું કહીએ છીએ ખોટીયા આ સનુ ચિત્ર છે હરણનું આપણે ગુજરાતીમાં હરણ કહીએ છીએ પણ હિન્દીમાં ક્યાં કહે છે હિરણ હિરણ આપણને જેમ ખાના આપ્યા છે એમ લખવાનું બે અક્ષર ભેગા નહીં લખી દેવાના એ તો એના આપણે જેટલા અક્ષર બોલીએ છીએ એટલા અક્ષરના ખાના આપેલા છે તો એક અક્ષર એક જ ખાનામાં લખવાનો બધું ભેગું નહીં લખી દેવાનું બરોબર ને તો એ લખવાનું હી જ ન આ વાટકો આપ્યો છે આગળ ડલિયા આવે ને મેં કીધું તું વાટકો કહેવાય તો ડલિયા વાટકાને ડલિયા કહેવાય હિન્દીમાં એ લખવાનું ડલિયા આ શું છે સિતાર સિતારનું ચિત્ર પણ આવી તું આપણે ચિત્રમાં આગળ જોયું તું ખાલી જગ્યામાં તો અહીં આપણે લખીશું સીતારા આ પણ મેં કીધું તું ટપાલી ટપાલી શું હાલે ટપાલ તો ટપાલીને હિન્દીમાં શું કહેવાય આપણે ખાલી જગ્યામાં જોઈ ગયા આગળ ચિત્રમાં તો આને શું કહેવાય ડાકીયા આ શું છે ટિકટ ટિકિટ દેખાય છે ને ટપાલીની આપણે પોસ્ટ કાર્ડ ઉપર લગાવવામાં આવે છે આને શું કહેવાય ટિકટ શું કહેવાય ટિકટ ચિત્ર પહેચાન કર કોષ્ટક ભરો ચિત્ર ઓળખી ખાના પૂરો અહીંયા ચિત્ર જોવાના અને આપણે ખાના પૂરવાના છે ચિત્ર પણ આપ્યા છે અને તેના નામ પણ અહીંયા આપ્યા છે એ જોઈને આપણે કયા કયો શબ્દ કયા આવે એ લખવાનું છે તો પહેલું ચિત્ર શાનું છે ડાકિયાનું તો એ લખવાનું આપણને કી એકલો શબ્દ આપ્યો છે તો અહીંયા આવશે ડાકિયા તો આપણે અહીંયા બીજો શબ્દ શું આપ્યો કી એક શાનું ચિત્ર છે કિસાનનું તો કિસાન એ લખીશું કિસાન અહીંયા બીજું ચિત્ર શાનું આવ્યું પૈડાનું એટલે આપણે હિન્દીમાં શું કીધું હતું આગળ ચિત્રમાં જોઈએ પહિયા તો આ શું લખેલું છે આપણને ઈ એકલું આપ્યું છે તો અહીંયા ચિત્રની સામે શું આવશે પહિયા આ શું છે ચિત્ર ખાટલાનું તો આને શું કહેવાય હિન્દીમાં ખટિયા તો લખવાનું અહીંયા શબ્દ ખટિયા તમે પાણી પીવા માટે ઉપયોગ કરો છો એક ગ્લાસ આપણે હિન્દીમાં એને શું કહીશું ગીલાસ સ આપેલો છે અહીંયા આપણે લખવાનું ગીલાસ આપેલો છે અને પછી શું કહેવાય આને સરિતા નથી તો અહીંયા સરિતા પાણી જ્યાં હોય સરોવરથી ભરેલું હોય એને એ સરિતા કહેવાય પાણીથી તો ક્યાં લખેલું છે લખશું આપણે સ આપેલો છે અને અહીંયા લખવાનું સરિતા અહીંયા સનું ચિત્ર આપ્યું છે સૂરજના કિરણનું તો અહીંયા આપણે લખીશું અહીંયા આપણે નામ આપ્યું છે કિરણ સૂરજના જે કિરણો પડે એને કિરણ કહેવાય તો અહીંયા આપણે ખાલી જગ્યામાં લખવાનું કી ર આપેલો સર ન આ સનું હરણ હરણને શું કહેવાય હિન્દીમાં હિરણ તો અહીંયા આપણે લખીશું ખાલી જગ્યામાં હિરણ પછી આ શું છે ડાક આપણે ટપાલને શું કહીએ ડાક અને ટપાલીને ડાકિયા તો ટપાલીથી આપેલી છે તો અહીંયા ડાક તો અહીંયા લખીશું ક આપેલો છે અહીંયા ખાલી જગ્યામાં ડા આવશે ડાક અને આ શું આપ્યું ટિકિટ તો ટિકિટને આપણે ટિકટ કહીએ હિન્દીમાં તો એ લખીશું ક વચ્ચે એકલો આપેલો છે તો આપણે આખું પૂરું વાક્ય લખીશું ટિકટ એ શાનું આવ્યું શિયાળનું ચિત્ર શિયાળને શું કહેવાય શિયાળ તો એ લખ્યું સી આપેલો છે અહીંયા યાર લખવાનું છે તો આખો શબ્દ બને છે શિયાર ને એ સી જ આપેલો છે અને એ લખવાનું સ્તાર તો આખો શબ્દ શું બને સિતાર અહીંયા તમને ચિત્ર આપેલું છે ચિત્રની બાજુમાં સિતાર આવ્યું અને શિયાળની ઉપર શિયા નીચે શિયાળ જ આવ્યું ચિત્ર જ્યાં હોય ત્યાં એનું નામ આવે છે દેખાય છે તમને ખબર પડી જાય કે અહીંયા ચિત્ર અહીં આપ્યું તો અહીંયા શિયાળ આવશે આ સાઈડ સિતાર આવ્યું તો આ સાઈડ સિતાર નામ આવશે બરોબર એ ધ્યાન રાખવાનું
चित्र देखो गोला करो और शब्द लिखो चित्र जो गोलाकार गोलाकार करो અને શબ્દ લખો આ ચિત્ર જોવાનું અને જે શબ્દો આપ્યા એના પર ગોળાકાર કરીને શબ્દ લખવાનો છે તો પહેલું ચિત્ર શું આવ્યું છે વાટકાનું વાટકાને આપણે હિન્દીમાં દલિયા કહીએ તો આપણે જોઈએ આમાં ક્યાં દલિયા લખેલું છે તો દલિયા તો આર્યું દલિયા તો એના ઉપર આપણે ગોર કરીશું પેન્સિલ વડે અને ગોર કરીને અહીંયા ખાલી જગ્યામાં લખશું દલિયા આગળ બાજુમાં શું આપ્યું છે પૈડાનું ચિત્ર તો પૈયા ક્યાં છે હિન્દીમાં એને પૈયા કહેવાય તો પૈયા આપણે દેખીએ ક્યાં છે આપણે આ બીજી લીટીમાં જોઈએ પૈયા તો આર્યું પૈયા લખેલું તો એના ઉપર ગોર કરવાનું અહીંયા પૈયા અને એ ખાલી જગ્યામાં લખવાનું પૈયા બીજું શું છે ખાટલો તો હિન્દીમાં એને શું કહેવાય ખાટલો હિન્દીમાં આપણે ખટિયા કહીએ ગુજરાતીમાં ખાટલો કહીએ તો અહીંયા ખટિયા જોઈએ અહીંયા શબ્દ વાંચીને આપણે પહેલો ક આપ્યો છે ખ ટી યા આ બની ગયું ખટિયા તો આના ઉપર આપણે ગોર કરીશું અને એ ખાલી જગ્યામાં લખશું ખ ટી યા અહીંયા શું છે ટપાલીનું ચિત્ર તો એ ટપાલીને શું કહેતા હતા આપણે ડાકિયા તો આપણે એ શબ્દ જોઈએ અહીંયા દેખાય છે પેલો લાલ્યો ડાકિયા આ શબ્દ બની ગયો ડાકિયા તો આ ડાકિયા ઉપર આપણે ગોળ કરીશું અને એ ખાલી જગ્યામાં લખશું ડાકિયા આગળ જોઈએ વિદ્યાર્થીઓ બાકી અક્ષર લખો ખૂટા અક્ષર લખો અહીંયા જે ખૂટો અક્ષર હોય એ આપણે લખવાનો છે અહીંયા આપણને આગળ શબ્દ આપેલો છે એ જોઈને આપણે જે ખૂટો હોય એ અક્ષર અહીંયા મૂકવાનો છે ઈમલી ઈ નથી આપ્યો ખાલી જગ્યામાં મલી તો અહીંયા શું આવશે ઈ ખાલી જગ્યામાં તો એ લખવાનો ખાલી જગ્યામાં ઈ તો આખો શબ્દ બનશે ઈમલી પહિયા તો અહીંયા પ આપ્યો છે અને ખાલી જગ્યામાં કંઈ નથી આવ્યું અને યા આવ્યું છે અહીંયા ખાલી જગ્યામાં કયો અક્ષર આવશે આપણે વાંચવાનું તો પ ખાલી જગ્યા યા તો અહીંયા પહિયા કહેવાય ને આપણી બાજુમાં શબ્દ અહીંયા જે ખૂટતો શબ્દ બોલો મૂકવાનો છે અહીંયા હી આવશે તો એ લખવાનું પહિયા ખાલી જગ્યામાં હી આવશે પછી આ શું આવ્યું છે હિરણી ખાલી જગ્યા રણી તો અહીંયા શું આવશે હી હિરણી આપણે આગળ શબ્દ જોઈને જ લખવાનું છે બીજા લખવાના નથી એટલે તમને ખબર પડી જશે ખાલી જગ્યામાં શું લખવાનું ડાકિયા ડા ખાલી જગ્યા યા તો ખાલી જગ્યામાં કી આવશે ડાકિયા નિશાન ખાલી જગ્યા સાન તો શું આવશે ની નિશાન કિસાન કી ખાલી જગ્યા સાન તો એ શું આવશે કિસાન સિતાર ખાલી જગ્યા તાર તો સિતા ગિલાસ તો ખાલી જગ્યા લાસ તો ગિલાસ કોષ્ટક છે શબ્દ ચૂનકર ખાલી જગ્યા ભરો કૌંસમાંથી શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો અહીંયા કૌંસમાં જે શબ્દ આપ્યા છે એને પસંદ કરીને આપણે ખાલી જગ્યા પૂરવાની છે સિતાર હિરણ ગિલાસ અને ટિકટ તો આપણને ચિત્ર પણ આપ્યું છે આગળ તો કિરણ ખાલી જગ્યા પકડ કિરણને શું પકડવાનું કહે છે ચિત્રમાં આપ્યું તો કિરણને હિરણ પકડવાનું કહે છે તો અહીંયા ખાલી જગ્યામાં શું આવશે હિરણ જે આપણે આગળ ચિત્ર દોર્યું હોય એ ખાલી જગ્યામાં નામ આવશે એ ધ્યાન રાખવાનું તો આપણે સહિત વ્યવસ્થાનું ચિત્ર છે આ ટિકટનું ટિકિટ તો શિવાજી ખાલી જગ્યા લા તો શિવાજીને શું લાવવાનું કહેશે ટિકટ તો ક્યાં છે ખાલી જગ્યા અહીંયા કૌંસમાં આ ટિકટ આર્યું તો એ ખાલી જગ્યામાં શું આવશે ટિકટ શિવાજી ટિકટ લા તો આ શું છે સિતાર આગળ જોયું આપણે તો હિતેશ ખાલી જગ્યા બજાર શું બજાવવાનું કહે છે સિતાર સિતાર વગાડવાનું કહે છે હિતેશને તો એ ખાલી જગ્યામાં શું આવશે સિતાર અહીંયા ગ્લાસનું ચિત્ર છે ગ્લાસમાં શું કહેવાય હિન્દીમાં ગિલાસ તો જીયા હવે કૌંસમાં એક જ શબ્દ વાંચો ગિલાસ તો જીયા ખાલી જગ્યા લા તો
dia gilas lah. समाज शब्द को जोड़ो सरखा शब्द ने આપણે જોડવાના છે અહીંયા જે શબ્દ આપ્યો હોય એવો શબ્દ શોધીને અહીંયા આપણે જોડવાનો છે તો ઈમલી તો ઈમલી ક્યાં છે તો અહીંથી આપણે જોડીશું ઈમલી જોડે આવી રીતે સીધું મસ્ત સરસ રીતે જોડવાનું ઈમલી પછી બીજો શબ્દ છે ઈનામ તો ઈનામ ની સામે આપણે રીતે આવી રીતે જોડીશું ઈનામ ને પછી દલિયા तो दलिया ने दलिया सामे जोड़ी सु पहिया तो पहिया क्या लगा लो से आर यू तो याने आनी सामे जोड़ी सु पही पसुसु से इलाज तो इलाज शब्द क्या से तो आर यू तो याने इलाज शब्द सामे जोड़ी सु सीआर तो सीआर क्या से आर यू प्याला नंबर मा याने आई थी लीटी जोड़ सु सीआर सामे किसान तो किसान शब्द सामे किसान शब्द जॉइन करीशू तो ये आपने आगे जो ये वाक्य पढ़ो और लिखो वाक्य वाचो अने लखो ये वाक्य वाचवानु से अने लखवानु से अने सारा अक्षर लखवानु आपने परीक्षा में आवशे वाक्य सारा अक्षर लखवाना એટલે વાક્ય સારા અક્ષરે લખવાના સારા અક્ષરે લખજો તો પૂરા અક્ષર પૂરા માર્ક્સ મળે એટલે આપણે સુ અક્ષર સારા અક્ષરે લખવાનું મિતલ પહિયા ચલાય અહીંયા તમને રેખાંકિત લખેલું છે એના ઉપર ગુંટીને લખવાનું છે પહેલામાં મિતલ પહિયા ચલાય આ જે જોવાનું અલ્પવિરામ જોડણીમાં ધ્યાન રાખીને લખવાનું રાખવાનું શિવાજી સિતાર બજા શિવાજી સિતાર બજા અહીંયા આપણે લખીએ ત્યારે ધ્યાન રાખવાનું શબ્દ વચ્ચે જગ્યા પણ રાખવાનું બધું ભેગું ભેગું નહીં લખી રાખો લખવાનું બરોબર ને તો એવા જ એવી જ રીતે આ બધા શબ્દો સારા અક્ષરે અહીંયા લખવાના તો આપણે આ પાઠ પૂરો થાય છે આ ભાગ તો આપણે હવે લેસનમાં લખીશું હિન્દીની નોટમાં તો પાના નંબર કઈ લખશું 19 આ 19 પાના નંબર આપણે હિન્દીની નોટમાં લેસનમાં લખવાનું છે મેં કીધું ને સારા અક્ષરે લખજો બરોબર ને સારા અક્ષર કાઢવાના શું અક્ષર સુંદર અક્ષર જોઈએ મારે આવજો વિદ્યાર્થી મિત્રો